હેલો મિત્રો, કેમ છો બધા? ફરી એકવાર મારી નવી રેસીપી સાથે સ્વાગત છે તમારું મારી ચેનલ ઈટ એન્ડ એન્જોય વિથ પ્રતિકમાં. તો આજે આપણે બનાવીશું પાલક બટાકાનું શાક. આ શાકને આપણે એકદમ સરળ રીતે અને ફટાફટ બની જાય એવી રીતે આપણે બનાવશું. અને બટાકાની સાથે પાલક મિક્સ કરવાથી શાકનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. અને મિત્રો, આ પાલકની ભાજી ખાવામાં ગુણકારી અને હેલ્ધી પણ હોય છે. અને આ પાલક બટાકાના શાકને અન્ય રાજ્યોમાં આલુ પાલક પણ કહે છે. અને હા મિત્રો, તમને આ મારી રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો મિત્રો, બનાવવાનું ચાલુ કરીએ ગુજરાતી ટેસ્ટમાં આલુ પાલક એટલે કે પાલક બટાકાનું શાક. આપણે શાકભાજી કટિંગ કરી લઈએ. મિત્રો, પાલકને આપણે ખૂબ સારી રીતે ધોવાની છે, કારણ કે આમાં માટીનો ભાગ વધારે પ્રમાણમાં હોય છે. તો મિત્રો, શાકભાજીમાં આપણે શું લીધું છે એ જોઈ લઈએ. લસણ, આદુ, બટાકા, ડુંગળી, ટામેટાં, મરચાં અને લીલા ધાણા. હવે શાક બનાવવા માટે આપણે કડાઈ મૂકશું અને એમાં 2 ચમચા જેટલું તેલ નાખશું. શાકના વઘાર માટે આખું જીરું નાખશું, લાલ મરચાં નાખશું, અડધી ચમચી હિંગ નાખશું, કટિંગ કરેલા કાંદા નાખશું. કાંદાને મિક્સ કરી લઈએ અને તેલમાં થોડી વાર માટે ચડવા દેશું. હવે આપણે બટેકા નાખશું. બટેકાને આપણે સહેજ ગોલ્ડન બ્રાઉન થવા દઈશું. આપણે કટિંગ કરેલું લસણ નાખશું.
હવે મરચાં નાખશું, ઝીણું સમારેલું આદું, જેટલી હળદર નાખશું, 1 ચમચી લસણવાળું મરચું, સ્વાદ પ્રમાણે મીઠું નાખશું, 1 ચમચી ધાણા જીરું. હવે આ બધું મિક્સ કરી લઈએ. જો મિત્રો, બટેકા આપણા એકદમ સરસ ચડી ગયા છે. હવે આપણે આમાં ટામેટાં નાખી દઈએ. હવે પાલક નાખશું. પાલકને આપણે નાખીને ઉપર જ રહેવા દેવાની છે, મિક્સ નથી કરવાની, એટલે આપણી ભાજી બળે નહીં. ઉપરથી ચપટી ગરમ મસાલો નાખીને ઢાંકી દઈશું. ઢાંકીને 2-3 મિનિટ સુધી ચડવા દઈશું. પાલક આપણું ચડી ગયું છે. હવે આને મિક્સ કરી લઈએ.